બનાસકાંઠામાં કોરોનાની રસીકરણનું કામ પૂરજોશમાં આરોગ્ય ટીમ દ્વારા ચાલુ છે અને 60 વર્ષથી ઉપરની વ્યક્તિઓને રસી આપવામાં આવી રહી છે। ભારતમાં ફરી એકવાર કોરોનાએ માથું ઊંચક્યું છે અને નવા કોરોનાના દર્દીઓ લાખોની સંખ્યામાં હોસ્પિટલોમાં સારવાર માટે જઈ રહ્યા છે અને જીવ પણ ગુમાવી રહ્યા છે। ગુજરાત રાજ્યની વાત કરીએ તો કોરોના પોઝિટિવ દર્દીઓમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે અને તેને કાબૂ કરવામાં સરકાર નિષ્ફળ રહી છે, જેના કારણે ગુજરાતના મોટા શહેરોમાં રાત્રિ દરમિયાન કર્ફ્યુ મૂકવામાં આવ્યો છે। બનાસકાંઠાની તાજેતરની પરિસ્થિતિ જણાવવી આપણા માટે ખૂબ જ જરૂરી બને છે। હમણાં જ પૂર્ણ થયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પાલનપુર, ડીસા અને ભાભરમાં મેળાવડા, સભાઓ અને રેલીઓના કારણે કોરોનાના દર્દીઓમાં ઘટસ્ફોટ થાય તો નવાઈ નહીં। થોડાક સમય પહેલા કોરોનાની ગાઈડલાઈનનું પાલન કરાવવા માટે અમારી બીકે ન્યૂઝ ચેનલ દ્વારા રસ્તા ઉપર ઉતરીને માસ્ક વગર ફરી રહેલ બેજવાબદાર વ્યક્તિઓને અમારી ટીમે ખુદની પરવા કર્યા વગર બતાવ્યા હતા અને માસ્ક પહેરવા સમજાવ્યા હતા। આ વાત ફરી આજે અમે આપને એટલા માટે યાદ કરાવી રહ્યા છીએ કે આપણે એવું સમજી રહ્યા છીએ કે કોરોના રોગ હવે બનાસકાંઠામાંથી જતો રહ્યો છે, હવે તો રસી પણ આવી ગઈ છે, તો આ માન્યતા આપણી ખોટી છે। આ માસ્ક માટે ચલાવેલ મોહિમના વિડીયો અમે આજે ફરી એટલા માટે આપણે દેખાડી રહ્યા છીએ કે તેની પાછળ અમારો એક જ આશય છે, ફરી અમારે આવી મોહિમ ના ચલાવવી પડે અને આ કોરોના કાળ દરમિયાન ભોગવેલ તકલીફોને ફરીથી ભોગવવી ન પડે અને આજથી આપણે સજાગ થઈએ, કોરોના ગાઈડલાઈનનું પાલન કરીએ, માસ્ક પહેરીએ અને સોશિયલ ડિસ્ટન્સ રાખીએ અને કોરોનાને હરાવવામાં સરકારને મદદ કરીએ। બીકે ન્યૂઝ ચેનલ આપણે સજાગ કરે છે કે આજે નહીં સમજીએ તો આવનાર સમયમાં લોકડાઉન સાથે જીવવાની તૈયારી રાખવી પડશે। તમે હમણાં તમને પકડ્યા હતા? ના ના, પહેલી વાર આવું રહ્યો. ખોલજો, ખાલી મોઢું ખોલજો, ખોલો ખોલો. હા, તમે હમણાં પહેલા જ આવ્યા હતા? નહીં આવ્યો સાહેબ, મોઢું ચડો.